विद्यार्थी मित्रों, YouTube चैनल मैथ्स विद प्रशांत में तमारो हार्दिक स्वागत छे। तो विद्यार्थी मित्रों, आज धोरण 9 विषय गुजराती एकम कसोटी नु पेपर सॉल्यूशन समझवानु छे। तो જોઈએ આજનો વિડિયો। જો વિદ્યાર્થી મિત્રો તમે આ વિડિયો નિહાળી રહ્યા હોય તો તેને લાઈક કરજો, તમારા મિત્રને શેર કરવાનું ભૂલશો નહીં। તો જોઈએ આજનો વિડિયો। વિષય ગુજરાતી, જેમાં પ્રશ્ન 1, જેમાં નીચે આપેલી સાહિત્ય કૃતિને તેના કર્તા સાથે યોગ્ય રીતે જોડકા જોડવાના છે। તો તેમાં પહેલી સાહિત્ય કૃતિ છે ગુજરીની ગૃહકુંજે, તો તેનો આન્સર છે સુંદરમ। ત્યારબાદનું બીજું છે ગોપાળ બાપા, તો તેનો આન્સર આવશે મનુભાઈ પંચોળી। સાહિત્ય પ્રકાર કામ કરે ઈ જીતે, તેનો સાહિત્ય પ્રકાર છે નાથાલાલ દવે। ત્યાર પછીનો પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો। નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો। તેમાં પહેલો સવાલ છે ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે, તો તેનો આન્સર છે કેળાની છાલ ફેંક સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે। ત્યારબાદનો બીજો ક્વેશ્ચન, આપણો દેશ આપણી પાસે શું માંગી રહ્યો છે, તો તેનો આન્સર છે મજિયારી, એટલે કે સહિયારી મહેનતનું બળ માંગી રહ્યો છે। ત્યારબાદનો ત્રીજો સવાલ છે ઘરનું છત્તર બનેલું એટલે શું, ઘરનું છત્તર બનવું એટલે શું, તો ઘરના બધા સભ્યોને સાચવનાર બનવું। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રશ્ન 3, તેમાં છે નીચે આપેલા પ્રશ્નના 2-3 વાક્યોમાં ઉત્તર આપો, જેમાં પહેલો સવાલ છે ગોપાલ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના કેમ પાડી, તો તેનો આન્સર છે કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સી મૂર્તિઓ છીએ, આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવી। ત્યારબાદનો બીજો સવાલ છે કીડીઓના પરિવારને લેખક કઈ ચિંતા વ્યક્ત કરે છે, તો તેનો આન્સર છે કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે, આપણે સિંહના ફોતરા રૂમાલમાં લઈને તેને નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની જે કચરા પેટી દેખાય તે પેટીમાં આ કચરો રહેલો પોટલીમાં રહેલો કચરો ઠાલવી દઈએ, તો બિચારી કીડીઓ પોતાનો ખોરાક માટે કેટલું ચાલવું પડે એ બિચારી કીડીઓ થાકી જાય, એટલે આપણે એમના ઉપર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ। ત્યારબાદનો પ્રશ્ન 3માં કોઈ પણ 2 સવાલ હતા, સવાલના જવાબ લખવાના હતા। ત્યારબાદનો પ્રશ્ન 4 છે નીચે આપેલા પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો, તેમાં કોઈ પણ 1, તો તેમાં સવાલ છે અમૃત કાકીએ દવાખાનામાં મંગૂ માટે કરેલી ભલામણ નોંધો, તો તેનો આન્સર છે અમૃત કાકીએ દવાખાનામાં પરિચારિકાઓને આટલી ભલામણ કરી કે મંગૂ મૂંગા ઢોર જેટલું ભાન નથી એ સૂકો રોટલો ખાતી નથી, સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો, દૂધ ન હોય તો દાળમાં ચોળીને આપજો, એને દહીં બહુ ભાવે છે, દરરોજ ના બને પણ બીજે દહાડે આપજો, એ માટે વધારાનો ખર્ચ થશે તે અમે આપીશું, જે એની ચાકરી કરતું હશે એને પણ એને રાજી કરીશું। જો વિદ્યાર્થી મિત્રો તમે આ વિડીયો નિહાળી રહ્યા હોય, તેમજ આવા દરેક વિષયના અને દરેક ધોરણના વિડીયો નિહાળવા માટે મેથ્સ વિથ પ્રશાંતને વિઝિટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને જરૂર દબાવજો। તો આપણે એકમ કસોટીમાં આગળ જોઈએ પ્રશ્ન 5, જેમાં છે માંગ્યા મુજબ ઉત્તર લખો। તેમાં પ્રશ્ન 1, પહેલું છે સમાનાર્થી શબ્દો લખવાના છે, તેમાં પહેલું છે ખમીર, ખમીરનું સમાનાર્થી થાય તાકાત। ત્યારબાદનું બી છે, બ છે મક્ષિકા, મક્ષિકાનો જવાબ છે માખી। બીજો છે વિરોધી શબ્દ લખવાનો છે, વિરોધી શબ્દ આપો, તેમાં પહેલું અ છે નૂતન, નૂતનનો જવાબ આવે છે પુરાતન, અને બીજું છે બ મૂંગો, મૂંગોનો વિરોધી થાય વાંચાળ। ત્યારબાદ ત્રીજું છે તળપદા શબ્દોના શિષ્ટરૂપ શબ્દ આપો, તેમાં અ મેણો, મેણોનો થાય મરણ, અને ઉત્સવ એટલે કે ઉત્સવ। પ્રશ્ન 4, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં આપેલું છે પરણતી વખતે કન્યાને પહેરવાનું વસ્ત્ર,
તો તેનો જવાબ છે ઘરચોળું. ત્યારબાદ પાંચમું જોઈએ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને પ્રકાર લખો. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. તો વાહલાજીનું રૂપ મહાશુભકારી રસ્યા વિણ કેમ રહીએ, જેમાં મહાશુભકારી છે જે વિશેષણ છે અને વિશેષણનો પ્રકાર છે સંબંધવાચક વિશેષણ. ત્યારબાદનો છઠ્ઠું છે વાક્યમાંથી સર્વનામ શોધો. સર્વનામ શોધવાનું છે, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે ને, જેમાં વાક્યમાં એને એને જે સર્વનામ છે. ત્યારબાદ સાતમું છે, નીચે આપેલા શબ્દને ધાતુ પ્રત્યે લગાવવાથી શબ્દ બનાવો. ધાતુ પ્રત્યે લગાવીને શબ્દ બનાવવાનો છે. શબ્દ છે ખાવું. ખાવું ને ધાતુ પ્રત્યે ધ લગાવવાનો છે અને નવો શબ્દ બનાવવાનો છે, તો નવો શબ્દ બનશે ખાધો. ત્યારબાદ પ્રશ્ન છ, કાવ્ય વાંચીને તેના પરથી પ્રશ્નોના ઉત્તર લખો. નીચે જે કાવ્ય પંક્તિ આપેલી છે તેના પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો તેમાં પહેલો સવાલ છે, વૃદ્ધ થતી માતાની આંખમાંથી કયો પ્રશ્ન ડોક્યા કરે છે. જે વૃદ્ધ થતી માતા છે તેની આંખમાંથી કયો પ્રશ્ન ઉદ્ભવે છે, તો એ જવાબ છે, વૃદ્ધ થતી માતાની આંખમાંથી આ પ્રશ્ન ડોક્યા કરે છે કે આ પુત્ર મને સાચવશે ખરો. ત્યારબાદ બીજો સવાલ છે, માએ દીકરાને સાની જેમ સાચવ્યો છે. માએ દીકરાને શેની જેમ સાચવ્યો છે, તો માએ દીકરાને ફૂલની જેમ સાચવ્યો છે. ત્યારબાદ પ્રશ્ન છ નો બ જોઈએ, મુદ્દાઓ પરથી આશરે 100 શબ્દમાં નિબંધ લખવાનો છે, જેના 3 ગુણ છે. તેમાં નિબંધ છે બીજો ગરવી ગુજરાત. તો આપણે ગરવી ગુજરાત વિશે લખશું વિદ્યાર્થી મિત્રો. જય જય ગરવી ગુજરાત, દીપી અરુણુ પ્રભાત. ઉપરની કાવ્ય પંક્તિમાં ગાતા જ આપણા હૈયામાં ગુજરાત પ્રત્યેનો પ્રેમ છલક છલક છલકે છે. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની પશ્ચિમે અરબી સમુદ્ર છે, ઉત્તરે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર આવેલા છે. ગુજરાત ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહી રહી છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલિતાણા, અંબાજી અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો પણ આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, માંડવી જેવા સમૃદ્ધ બંદરો પણ આવેલા છે. ગુજરાતના ઉભરાટ, તિથલ, ડુમસ અને સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે. આવી પવિત્ર અને સમૃદ્ધ ભૂમિનું સંતાન હોવાનો મને ગર્વ છે અને ગુજરાત વિશે ઘણું બધું લખી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા દરેક વિષયના, દરેક ધોરણના વિડીયો નિહાળો મેથ્સ વિથ પ્રશાંતમાં. થેન્ક યુ. આભાર.